કચ્છનું પ્રખ્યાત બીજોરાનું અથાણું એકદમ સ્વાદિષ્ટ હોય છે. સાથે સાથે આયુર્વેદિક દ્રષ્ટિએ ઉત્તમ, પાચન તંત્રના રોગો સહિત 50થી વધુ બીમારી માટે આશીર્વાદરૂપ છે. બીજોરા એ લીંબુની પ્રજાતિનું મોટું લીંબુ કહેવાતું ફળ છે. એક જ ફળ અહીં જુઓ, એક વેદથી પણ વધારે લાંબુ અને આવી ખરબચડી છાલ સાથે કઠણ અને સ્વાદે ખાટું ફળ હોય છે. અને ગુજરાતમાં કચ્છ અને દરિયાઈ વિસ્તારમાં ચોમાસાની ઋતુમાં મળતા આ બીજોરામાંથી કચ્છમાં ઘરે ઘરમાં ચોમાસામાં બીજોરાનું અથાણું બનાવી અને આખું વર્ષ માટે ઉપયોગમાં લેવાય છે. તો આજે કિચન સિરીઝમાં કચ્છનું પ્રખ્યાત બીજોરાનું અથાણું બનાવીએ. અહીં મેં એક બીજોરાનું ફળ લીધું છે, જે વજનમાં 500 ગ્રામ જેટલું છે. બીજોરાનું અથાણું બનાવવા માટે તેમાં છાલ ઉખાડવાની જરૂર રહેતી નથી, કારણ કે તેના છાલમાં પણ અનેક ઔષધીય ગુણ રહેલા હોય છે. પણ જો તમારે છાલ કાઢવી હોય ને તો થોડી એવી આછી ઉખાડી લેવાની. હવે મોટા ચપ્પુ વડે બીજોરાને 2 ટુકડામાં પહેલા કટ કરી લઈશું. બીજોરું ઉપરથી એકદમ કઠણ હોય છે. અહીં થોડું વધારે પ્રયત્ન કરતા બીજોરાના 2 ટુકડા થઈ ગયા છે. અંદરની સાઈડ જુઓ, છાલ પછી સફેદ કઠણ ગર હોય છે અને ત્યાર પછી વચ્ચે લીંબુ જેવો સોફ્ટ ગર અને તેમાં બીજ રહેલા હોય છે. તો આ અડધા થયેલા ટુકડાને વધુ અડધા અને તેનાથી વધારે અડધા આ રીતે લાંબા ચીરિયામાં કટ કરી લઈશું. હવે લાંબા ટુકડામાં પ્રથમ વચ્ચે રહેલા ગળના ભાગમાંથી ઉપરના બીજવાળો ભાગ ચપ્પુ વડે કાઢી લઈશું, જેથી બીજ છે ને તે એક સાથે દૂર થઈ જાય. બીજવાળો ગર કાઢ્યા પછી આ રીતે લાંબી ચીરમાંથી નાનાથી મીડિયમ ટુકડા કટ કરી લઈશું. આ ટુકડા આપણે કાચી કેરીના અથાણામાં કેરીના ટુકડા કરીએ છીએ ને તેવા ટુકડા કરી લેવાના છે. અહીં મેં આખા બીજોરાને સમારી આ રીતે બધા ટુકડા કરી રાખ્યા છે. તો અથાણું બનાવવાની શરૂઆત માટે એક મોટા પોળા બાઉલમાં બીજોરાના આ ટુકડા છે ને તે બધા ઉમેરી દઈશું. બીજોરાના ટુકડા બાઉલમાં લઈ લીધા પછી 3/4 ટીસ્પૂન હળદર પાવડર તેમાં ઉમેરશું. સાથે 3 ટીસ્પૂન મીઠું ઉમેરી દેવાનું છે. હવે એકદમ સરસ રીતે મીઠું અને હળદર છે ને તે બીજોરાના ટુકડામાં મિક્સ કરશું. અંદરથી થોડા ખાટા સ્વાદના બીજોરાની છાલનો સ્વાદ છે ને તે કડવાશ પડતો હોય છે, માટે લીંબુ અને હળદર ઉમેરી અને બરાબર મિક્સ કરી હળદર મીઠુંમાં આ બીજોરાને રાખતા તેની છાલની કડવાશ છે ને તે દૂર થઈ જાય છે. અહીં જુઓ, બીજોરાના બધા ટુકડામાં હળદર મીઠું વડે કવર થઈ ગયા છે. તો હવે એક કાચની કોરી અને તડકામાં તપાવેલી બરણી લઈ લઈશું. હવે હળદર મીઠું મિક્સ કરેલા બીજોરાના ટુકડાને બરણીમાં ઉમેરી દેવાના છે. બધા બીજોરાના ટુકડા કાચની બરણીમાં ઉમેરાઈ ગયા પછી આખી કાચની બરણી ભરાઈ ગઈ છે. હવે કાચની બરણીનું ઢાંકણ ઢાંકી આ બીજોરાના ટુકડાને 10થી 12 દિવસ માટે આપણે રોજ જોઈ શકીએ અને યાદ આવે ને તેવી જગ્યાએ રાખી દેવાના છે. અને દરરોજ દિવસમાં 1 થી 2 વખત બરણીને હલાવી અને મિક્સ કરવાનું, જેથી આ બીજોરાની છાલ ગળી જશે અને સોફ્ટ ટુકડા થઈ જશે. અહીં લગભગ 12 દિવસ પછી તમે જોઈ શકો છો બીજોરાના ટુકડાની આખી ભરેલી બરણીમાંથી બીજોરા ગળી અને લગભગ 1/4 જેટલા જ રહ્યા છે. બરણીનું ઢાંકણ ખોલશું. આ બીજોરાના ટુકડાને તેના હળદર મીઠુંના પાણી સહિત જ એક બાઉલમાં કાઢી લેવાના છે. હવે બાઉલમાં કાઢેલા બીજોરાના ટુકડા ચેક કરશું. અહીં જુઓ, ચપ્પુ ઇઝીલી બીજોરાની છાલમાંથી ટુકડામાં જતું રહે છે. તેવા સોફ્ટ બીજોરાના ટુકડા થયા છે. આ હળદર મીઠુંવાળા બીજોરાના ટુકડાનો આ રીતે પણ ઉપયોગ કરી શકાય છે. હાડમાં રહેતો તાવ, એસિડિટી, ઉલટી, પથરી કે પછી સ્કિનના થતા રોગ માટે આ રીતે હળદર મીઠુંવાળા બીજોરા ખૂબ રાહત આપનાર છે. એટલે ઘણા લોકો આ રીતે અથાણા તરીકે ઉપયોગમાં લેતા હોય છે. પણ આજે તો આપણે કચ્છની રીતથી બીજોરાનું અથાણું બનાવવાના છીએ, જેના માટે હળદર મીઠાવાળા બીજોરાના ટુકડાને પાણીમાંથી આ રીતે હોલવાળા ચમચાના ઉપયોગ વડે નિતારી અને ત્યાર પછી કિચન ટોવેલ પર ફેલાવી દઈશું. બીજોરાના આ ટુકડા ગળેલા હોવાથી બહુ સોફ્ટ હોય છે, માટે ધીમે ધીમે કરી બધા ટુકડા ફેલાવી દેવાના છે. હવે કિચન ટોવેલ પર ફેલાવેલા બીજોરાના ટુકડાને ઘરમાં જ પંખા નીચે લગભગ 4 થી 5 કલાક કોરા કરવા રાખશું, જેથી તે વધારે ડ્રાય પણ ના થઈ જાય અને થોડા સોફ્ટ રહે અને સાથે કોરા પણ થઈ જાય. આશરે 5 કલાક બીજોરાના ટુકડા કોરા થઈ જાય ને પછી પ્રથમ બીજોરાના અથાણું બનાવવા માટે મસાલો બનાવી લઈએ. તેના માટે મિક્સરના જારમાં 1/4 કપ ધાણાના કુરિયા, 1/8 કપ મેથીના કુરિયા અને 1/8 કપ રાઈના કુરિયા ઉમેરી દઈશું. હવે ઢાંકણ ઢાંકી ત્રણેય કુરિયાને માત્ર સહેજ જ એવા પીસી લેવાના છે. પીસ્યા પછી તેનો પાવડર જેવા ના પીસતા અધકચરા જ રાખી જે વાસણમાં અથાણું મિક્સ કરવું હોય ને તે પોળા વાસણમાં ઉમેરી દઈશું. હવે મસાલામાં 1/4 ટીસ્પૂન હિંગ, 1/4 કપ લાલ મરચું પાવડર,
1 ટીસ્પૂન વરિયાળી સાથે ફક્ત કુરિયા પૂરતું જ અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું। બધું થોડું એવું મિક્સ કરી દેવાનું છે। ત્યાર પછી કોરા કરવા રાખેલા બીજોરાના હળદર મીઠુંવાળા ટુકડા છે ને તે આ મસાલામાં ઉમેરી દઈશું। ટુકડા બધા ઉમેરાઈ જાય ને એટલે એકદમ હળવે હાથે મસાલા સાથે મિક્સ કરશું, જેથી મસાલો છે ને એકદમ સરસ રીતે બીજોરામાં ચડી જાય। મસાલો વ્યવસ્થિત મિક્સ થઈ ગયા પછી 500 ગ્રામ બીજોરાના ટુકડા સામે મેં અહીં 500 ગ્રામ ગોળ લીધો છે, જેને નાના ટુકડામાં સમારી પણ લીધો છે। હવે 500 ગ્રામ ગોળને આ મસાલો મિક્સ કરેલા બીજોરાના ટુકડા સાથે ઉમેરી દઈશું। ગોળ ઉમેરાઈ ગયા પછી તેને મસાલા સાથે મિક્સ કરવાના છે। બીજોરાના ટુકડા પણ પાણીમાંથી નિતારી અને 4 થી 5 કલાક કોરા કર્યા છે અને મસાલો પણ સૂકો છે, માટે ઉમેરેલો ગોળ અત્યારે ઓગળશે નહીં, પણ ફક્ત બધું મિક્સ કરવાનું છે। વ્યવસ્થિત મિક્સ થઈ ગયા પછી બધું સાઈડમાં રાખશું અને હવે ગેસની લો ફ્લેમ પર પેનમાં 1 કપ તેલ ગરમ કરવા માટે ઉમેરશું। અહીં ઘરમાં ઉપયોગમાં લેતા હોઈએ ને તે કોઈ પણ પ્રકારનું તેલ આ અથાણામાં વાપરી શકાય છે। તેલ છે ને તે એકદમ સરસ ગરમ કરવાનું છે। લગભગ 2 મિનિટમાં તેલમાં ધુમાડા નીકળવાની શરૂઆત થાય ને એટલે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। હવે તેલને સાવ ઠંડુ નહીં પણ હુંફાળું ગરમ રહે ને તેવું ઠંડુ થવા દઈશું। લગભગ 5 મિનિટ પછી તેલ હુંફાળું ગરમ રહ્યું છે, તો આ સમયે આ તેલમાંથી જોઈતું પૂરતું તેલ બીજોરા, ગોળ અને મસાલાના મિશ્રણમાં ઉમેરી દેવાનું છે। આ રીતે સ્પ્રેડ કરતા જઈને ઉમેરવાથી મિશ્રણમાં રહેલા કુરિયા છે ને તે થોડા એવા સતળાઈ જશે અને કાચા પણ નહીં રહે, જેથી 1 વર્ષ સુધી અથાણામાં કુરિયા છે ને તે સ્ટીકી નહીં થાય અને એ સ્વાદ જળવાઈ રહેશે। અહીં 1 કપમાંથી પોણા ભાગનું ગરમ તેલ છે ને તે આ અથાણામાં મેં ઉમેર્યું છે। ત્યાર પછી હવે તેલ સાથે બધું મિક્સ કરી દઈશું, જેથી ગોળ ઓગળવાની શરૂઆત થશે। બધું મિક્સ થઈ ગયા પછી અહીં જુઓ અથાણાનો કલર એકદમ ઉજળો મસ્ત આવ્યો છે। પણ 1 દિવસ માટે બીજોરાના આ ગોળ કેરી જેવા ગળ્યા અથાણાને આ જ રીતે બાઉલમાં રાખશો, જેથી મસાલા, ગોળ બધું એકદમ સરસ વ્યવસ્થિત મિક્સ થઈ જાય। જેના માટે ઢાંકણ ઢાંકી બીજોરાનું અથાણું છે ને 24 કલાક માટે એમ જ રાખી દેવાનું છે। 1 દિવસ એમ જ રાખ્યા પછી બીજા દિવસે ઢાંકણ ખોલતા જુઓ અથાણામાં ગોળ ઓગળવાની શરૂઆત થઈ ગઈ છે અને તેલ બધું ઉપર આવી ગયું છે। લાલ ચટક સ્વાદમાં અને દેખાવમાં ગોળ કેરી જેવું બીજોરાનું ગળ્યું સ્વાદિષ્ટ અથાણું બની અને તૈયાર થઈ ગયું છે। તો હવે આ અથાણાને પેક કરવા માટે તડકામાં તપાવેલી કાચની બરણી લઈ લઈશું। તૈયાર થયેલું બીજોરાનું અથાણું છે ને તે બરણીમાં ચમચા વડે ભરી પણ લેવાનું છે। ખાટા બીજોરાનું આ અથાણું 1 વખત બનાવી અને પછી કાચના એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો ને તો આખું વરસ એવું સારું રહે છે અને ખાટા બીજોરા સાથે મસાલા અને ગળ્યા ગોળને કારણે આ અથાણું સ્વાદમાં એકદમ ગોળ કેરી જેવું જ ગળ્યું મસ્ત થાય છે, જેથી બધાને ભાવશે અને અથાણુંના રૂપમાં બીજોરા ખાવાથી અનેક રોગો માટે ખૂબ ફાયદો પણ કરશે। તો ફ્રેન્ડ્સ, જો તમારા એરિયામાં બીજોરા મળતા હોય ને તો આ ખૂબ જ યુનિક કચ્છનું પ્રખ્યાત બીજોરાનું અથાણું બનાવી તેના ફાયદા જરૂરથી મેળવજો। સાથે જ બીજોરાનું અથાણું બનાવવાની આ રીત તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો। રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો। બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો ને તો અમારા ફેસબુક પેજને લાઈક કરી, જેથી આવી અનેક ઉપયોગી અને યુનિક રેસીપીના વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય। ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો।